नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 कॉमर्स विषय आंकड़ाशास्त्र पाठ नंबर 4 प्रसारमान। मित्रों छेल्ले आपणे चतुर्थक विचलन अने चतुर्थक विचलनांकनी गणतरी करेली हती। तेमना दाखला आपणे जोयेला हता। आजे आपणे एनो जे बीजो टॉपिक छे एनु नाम छे प्रमाणित विचलन। प्रमाणित विचलन जेने संकेतमां s वडे दर्शावाय मित्रों। तो प्रमाणित विचलन એટલે શું? એક સામાન્ય અર્થ આપણે જોઈએ કે અવલોકન જે આપેલા હોય, અવલોકનો આપેલા હોય એના આધારે એનો આપણે સૌપ્રથમ x બાર ગોતીશું। x બાર મેળવી લીધા પછી એના વિચલનો મેળવશું અને વિચલનો મેળવી જાય, વિચલનો મળી જાય પછી એના વર્ગો જે આવે એનો સરવાળો કરીએ અને એના છેદમાં આપણે n મૂકીએ એટલે આપણને પ્રમાણિત વિચલન મળશે। આપણે દાખલા ગણીશું એટલે ખ્યાલ આવશે, બરાબર છે? તો અહીંયા આપણે જોઈએ કે પ્રમાણિત વિચલનની વાત કરીએ આપણે તો સૌપ્રથમ આપણે એનો અર્થ, એની સમજૂતી, એની વ્યાખ્યા, એના સૂત્રો કયા આવશે એના વિશે આપણે થોડીક ચર્ચા કરવી જરૂરી છે। તો આજે જોઈએ આપણે કે આજનો જે લેક્ચર છે એની અંદર આપણે પ્રમાણિત વિચલનનો અર્થ, તેમાં સમાવેશ થતા જે સૂત્રો જે હશે મિત્રો એની વાત કરવાના છીએ આપણે। તો પ્રમાણિત વિચલનનો અર્થ શું થાય? તો પ્રમાણિત વિચલન એટલે કે માહિતીના અવલોકનોના તેના મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોની સરેરાશનું વર્ગમૂળ, ધન વર્ગમૂળ એટલે પ્રમાણિત વિચલન। ફરીથી કે માહિતીના અવલોકનોના તેના મધ્યકમાંથી એટલે કે x બારમાંથી લીધેલા વિચલનો મતલબ x - x બાર વિચલનોના વર્ગોની સરેરાશ, બરાબર? જે વિચલનોનો વર્ગ મળે એની સરેરાશ, બરાબર? એટલે સરેરાશ ગોતવા માટે છેદમાં આપણે શું કરવું પડશે? n મૂકવું પડશે એટલે સરેરાશ મળશે। જેવી રીતે આપણે મધ્યક ગોતીએ છીએ તો એનું સૂત્ર શું આવે મધ્યકનું મિત્રો? કે x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n। તો n મૂકીએ છીએ ત્યારે સરેરાશ આપણને મળે છે। તો અહીંયા એવું લખ્યું છે કે માહિતીના અવલોકનોના તેના મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોની સરેરાશનું ધન વર્ગમૂળ એટલે પ્રમાણિત વિચલન, બરાબર? એટલે જે અવલોકન આપેલા છે એમાંથી મધ્યકની કિંમતને બાદ કરતા જાય, બરાબર? જે મધ્યકની કિંમત બાદ થઈ જાય પછી એનું શું કરવાનું મિત્રો? જે કિંમત મળે એનો વર્ગ કરવાનો। ઈ વર્ગનો જે કોષ્ટક આવે, જે કોલમ આવે એનો સરવાળો કરી નાખવાનો અને સરવાળો જે આપણને મળે એના છેદમાં અવલોકનોની સંખ્યા મૂકી દો અને એનું પાછું વર્ગમૂળ કાઢવાનું। શું કાઢવાનું? વર્ગમૂળ। એટલે આપણને શું મળશે? પ્રમાણિત વિચલન મળશે મિત્રો। તો પ્રમાણિત વિચલનને સંકેતમાં s વડે દર્શાવાય, બરાબર? 12મા ધોરણની અંદર તમારે આવશે સહસંબંધ નિયત સંબંધના દાખલા જ્યારે ગણશો ત્યારે પ્રમાણિત વિચલનની ગણતરી કરવાની થાય। તો અહીંયા પ્રમાણિત વિચલનને સંકેતમાં s વડે દર્શાવેલ છે, જ્યારે વિચલનને s નો સ્ક્વેર મતલબ વિચલનનો વર્ગ એટલે વિચરણ થાય। ખાસ યાદ રાખજો, બરાબર? કે પ્રમાણિત વિચલનને સંકેતમાં s વડે દર્શાવાય અને વિચરણ, આ શબ્દ ખાસ યાદ રાખજો મિત્રો, બરાબર? વિચલન અને વિચરણ, બરાબર? વિચલનને s વડે દર્શાવાય, વિચરણને s સ્ક્વેર વડે દર્શાવાય છે। ચાલો ત્યારબાદ બીજી એક વ્યાખ્યા કરીએ કે પ્રમાણિત વિચલનાંક। તો પ્રમાણિત વિચલનાંક એટલે શું? તો કે પ્રમાણિત વિચલનની જે આપણને કિંમત મળી હોય, પ્રમાણિત વિચલનની જે કિંમત મળે
મધ્યક વડે ભાગો અને મધ્યક વડે ભાગતા જે કિંમત મળે એને પ્રમાણિત વિચલનાંક કહે છે. બરોબર, આવા દાખલા તમને પૂછાય પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનાંકની ગણતરી કરો. આવા દાખલા પૂછાશે મિત્રો. તો આજે આપણે જોઈએ છીએ પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનાંકની જે વ્યાખ્યા છે સામાન્ય સાદી એ આપણે જોયું. ચલો હવે મેં તમને લખેલું છે કે પ્રમાણિત વિચલનનો અર્થ, પ્રમાણિત વિચલનાંકનો અર્થ, એના સૂત્રો અને એના ઉદાહરણ. તો સૂત્ર કયા છે તો યાદ રાખજો, આ સૂત્ર તમારે પાકા કરવાના થાય. બરોબર, સૂત્ર પાકા કરવા પડશે તમારે. તો પ્રમાણિત વિચલનનું સૂત્ર પહેલું આપણે લખીએ તો એ લખી નાખીએ પહેલા કે x બાર ની કિંમત, બરોબર, પછી આપણે એક દાખલો પણ ગણીશું. x બાર ની કિંમત પૂર્ણાંકમાં મળે. શેમાં મળે? પૂર્ણાંકમાં મળે ત્યારે કઈ રીતે પ્રમાણિત વિચલનનું સૂત્ર આવે મિત્રો લખી નાખજો નીચે છેદમાં s બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા x માઈનસ x બાર અને આખા કૌંસનો વર્ગ છેદમાં n. બરોબર, આ સૂત્ર યાદ રાખજો. આ વિચલન છે, s એટલે વિચલન, અને એનું વિચલન કરવું હોય તો મિત્રો એ લખી નાખો x સ્ક્વેર બરાબર વર્ગમૂળની નિશાની નીકળી જશે સિગ્મા કૌંસમાં x માઈનસ x બાર નો સ્ક્વેર છેદમાં n. આ વિચલન થઈ ગયું, આ વિચલન હતું. ત્યારે તો કે x બાર ની કિંમત આપણને કેવી મળતી હોય? પૂર્ણાંક. પૂર્ણાંક એટલે કેવી? તો કે સીધી કિંમત, જેમ કે 10 12 15 23 28 45 68 78 65 59 આ બધાય પૂર્ણાંક સંખ્યા થઈ ગયો મિત્રો. બરોબર, x બાર ની કિંમત પૂર્ણાંકમાં મળે ત્યારે પ્રમાણિત આપણે લખી નાખીએ પ્રમાણિત વિચલનના સૂત્રો ઉપર એવું ટાઇટલ મારીશું આપણે એટલે આપણે ખ્યાલ આવશે. ચલો અહીં લખી નાખીએ પ્રમાણિત વિચલનના સૂત્રો. ચલો પ્રમાણિત વિચલનના સૂત્રો પછી આપણે લખીશું. આના સૂત્રો મિત્રો પાકા કરવાના છે તમારે. ચલો હવે લખી નાખીએ આપણે કે જ્યારે x બાર ની કિંમત પૂર્ણાંકમાં મળે ત્યારે કયું સૂત્ર આવશે? વિકલન અને વિચલનનું. તો પહેલા આપણે લખું છું અહીંયા s એટલે ખાલી મૂકી દીધો, s એટલે વિચલન થાય. બરોબર, વર્ગમૂળની અંદર સિગ્મા x એટલે કૌંસમાં x માઈનસ x બાર નો સ્ક્વેર છેદમાં n. આ થઈ ગયું પ્રમાણિત વિચલનનું સૂત્ર. ક્યારે x બાર ની કિંમત કેવી મળતી હોય? પૂર્ણાંકમાં. ક્લિયર? ચલો હવે અહીંયા લખી નાખીશું વિચલન x સ્ક્વેર. તો a સ્ક્વેર છે તો ત્યાં નિશાની નીકળી જશે. x સિગ્મા કૌંસ કરવાનો x માઈનસ x બાર નો સ્ક્વેર છેદમાં n. આ વિચલન મળી ગયું. બરોબર, કે જ્યારે પૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે. હવે બીજું લખજો, જ્યારે x બાર ની કિંમત શેમાં મળે? અપૂર્ણાંકમાં મળતી હોય. ચલો અહીંયા પૂર્ણાંકમાં મળતી હોય ત્યારે, અહીંયા અપૂર્ણાંકમાં મળતી હોય ત્યારે કયું સૂત્ર આવશે? તો અહીંયા લખી નાખીએ આપણે કે s બરાબર લખી નાખજો અહીંયા સિગ્મા x નો સ્ક્વેર છેદમાં n. સિગ્મા x નો સ્ક્વેર છેદમાં n
માઈનસ ની નિશાની, પછી લખવાનું સિગ્મા x છેદમાં n અને એનો સ્ક્વેર. અત્યારે આવું બનશે જ્યારે x બાર ની કિંમત કેવી મળશે? અપૂર્ણાંકમાં મળતી હોય ત્યારે. રેડી? તો સિગ્મા x નો સ્ક્વેર છેદમાં n માઈનસ પછી મોટા કૌંસમાં સિગ્મા x ના છેદમાં n અને આખા કૌંસનો સ્ક્વેર. ચાલો હવે વર્ગમૂળ, હવે વિચરણ આપણે લખીએ છીએ તો વિચરણની અંદર નિશાની નીકળી જાય વર્ગમૂળની, બાકી બધું એમને મૂકી દેવાનું. બરાબર? આપણે દાખલા ગણીશું એટલે ખ્યાલ આવશે મિત્રો. બરાબર? n અહીં લખી નાખી સિગ્મા x ના છેદમાં n એનો સ્ક્વેર. આ વિચરણ થઈ ગયું. રેડી? પછી ત્રીજું લખીએ આપણે ટૂંકી રીત. ના આધારે પ્રમાણિત વિચલન. કેવી રીત? ટૂંકી રીતના આધારે પ્રમાણિત વિચલનનું કઈ સૂત્ર કયું છે મિત્રો? જોઈએ આપણે x બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા d સ્ક્વેર છેદમાં n, સિગ્મા d સ્ક્વેર છેદમાં n માઈનસ કૌંસમાં મોટા કૌંસમાં સિગ્મા d છેદમાં n અને એના આખા કૌંસનો સ્ક્વેર. આ ટૂંકી રીતે આપણે અગાઉ ભણી ગયા મિત્રો મધ્યસ્થની અંદર ત્રીજા પાઠમાં બધું ઈ જ છે. રેડી? સિગ્મા d સ્ક્વેર છેદમાં n છેદ માઈનસ સિગ્મા d નો સ્ક્વેર બરાબર છેદમાં n અને આખા કૌંસનો સ્ક્વેર. ટૂંકી રીતે આપણે ભણીશું. આ બધા દાખલા આપણે ગણવાનું પાસે મિત્રો. ચાલો એને a સ્ક્વેર શું થાય? તો કે ભાઈ સામાન્ય. રેડી? વર્ગમૂળ નીકળી જશે સિગ્મા d સ્ક્વેર છેદમાં n માઈનસ મોટા કૌંસમાં સિગ્મા d છેદમાં n અને એનો વર્ગમૂળ સ્ક્વેર. તો આ વિચરણ થઈ ગયું. આ વિચલન મિત્રો આ સૂત્ર યાદ રાખશું. બરાબર છે? આ સૂત્રને આધારે જ પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનની ગણતરી થશે. અને હજી એક સૂત્ર રહી ગયું મિત્રો પ્રમાણિત. અહીં લખીશું પ્રમાણિત વિચલનાંક. કેવું? પ્રમાણિત વિચલનાંક નું સૂત્ર. ચાલો એની અંદર એક સૂત્ર છે, એમાં આવડશે આપણને, સામાન્ય છે. તો લખી નાખીએ અહીંયા ફરીથી કે પ્રમાણિત વિચલનાંક બરાબર s ના છેદમાં x બાર. ચાલો આ થઈ ગયું પ્રમાણિત વિચલનાંકનું સૂત્ર મિત્રો. તો આ યાદ રાખવાનું પ્રમાણિત વિચલન માટે. આ ક્યારે? તો કે દાખલામાં માત્ર અવલોકન જ આપેલા હોય ત્યારે. બરાબર? માત્ર અવલોકન આપેલા હોય ત્યારે અહીં આપણે લખી નાખીશું. બરાબર? અહીં લખી નાખીએ આપણે માત્ર અવલોકન આપેલા હોય. મતલબ શું થાય? અવલોકન એટલે ખાલી માત્ર x ની જ કિંમત આપી હોય મિત્રો. શું આપેલું હોય? x ની જ કિંમત આપેલી હોય. માનો કે ભાઈ કોઈ એક ક્રિકેટરના રન આપેલા છે 10 મેચના. એક ક્રિકેટરના 10 મેચના રન આપ્યા હોય તો એ એક જ ચલ થયો. ક્રિકેટના રન ઈ ચલ થયો. એની બાજુમાં કઈ બીજું આપેલું હોય નહીં. પણ માત્ર અવલોકન આપ્યા હોય મિત્રો. તમે પણ આવી રીતે લખી નાખજો આ તમારા નોટબુકની અંદર મિત્રો. બરોબર? કે પ્રમાણિત વિચલનના સૂત્રો પછી લખવાનું કે માત્ર અવલોકન આપેલા હોય ત્યારે. તો આ લખી નાખવાનું કે જ્યારે x ની કિંમત પૂર્ણાંકમાં મળતી હોય ત્યારે x બાર ની કિંમત અપૂર્ણાંકમાં મળતી હોય. ટૂંકી રીતના પ્રમાણિત વિચલનના આધારે પ્રમાણિત વિચલનનું સૂત્ર આ લખી નાખવાનું. અને છેલ્લું પ્રમાણિત વિચલનાંકનું સૂત્ર. તો આજે આપણે મિત્રો
બરોબર છે સૂત્ર જોયા કઈ રીતે સૂત્ર આવશે એની થોડીક સામાન્ય થિયરી સૈદ્ધાંતિક એના વિશે આપણે ચર્ચા કરી હવે પછીના જે પીરિયડ આવશે એની અંદર આપણે પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનના દાખલાઓની ગણતરી કરવાની છે થેન્ક યુ જય હિન્દ જય ભારત